amazing. तो हेलो मित्रों, स्वागत है बधाનું મારી યુટ્યુબ ચેનલ ઉપર। તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતીની જે એક્ઝામની તૈયારી કરે છે તે મિત્રો માટે ગુડ ન્યૂઝ ક્યારે આવશે, તેની ઓફિશિયલ નોટિફિકેશન ક્યારે આવશે, તેના વિશે હું તમને જણાવીશ। તો વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો। તો ચાલો જઈને આપણે જોઈએ શું ગુડ ન્યૂઝ આવવાના છે અને ક્યારે કેટલા ટાઈમ લગીમાં આવશે તેના વિશે હું તમને જણાવીશ। તો મિત્રો, વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકન ઓન કરી વાળો, એટલે કે જ્યારે પણ હું વિડીયો અપલોડ કરું તો ત્યારે તમને તેની નોટિફિકેશન મળતી રહે। તો ચાલો જઈને જોઈએ ગુડ ન્યૂઝ ક્યારે આવશે। તો જે પણ મિત્રો LRD અને PSIની ભરતીની રાહ જોઈ રહ્યા છે તેના માટે આ વિડીયો ખાસ છે। તો મિત્રો, PSI અને LRD માટે ટૂંક સમયમાં PSI અને LRDની ભરતીની સંદર્ભે ઓફિશિયલ જાહેરાત થઈ શકે છે। તો મિત્રો, ટૂંક સમયમાં જે PSI અને LRDની ભરતી છે તેના માટે ટૂંક સમયમાં જાહેરાત થઈ શકે તેવી સંભાવના છે। તો મિત્રો, જે પણ મિત્રો જે પોલીસ કોન્સ્ટેબલ અને PSIમાં જે પોતાની નોકરી મેળવવા માંગે છે તે મિત્રો પોતાની તૈયારીમાં લાગી જાઓ અને આની નોટિફિકેશન આવવાની છે અને આવવાની જ છે। તો મિત્રો, જ્યારે પણ તેની નોટિફિકેશન આવશે તેના વિશે તો આપણી ચેનલ પર વિડીયો બનાવવામાં આવશે। તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકન ઓન કરી। તો મિત્રો, હું તમને પોલીસ ભરતીની એક વધુ માહિતી આપું તો મિત્રો, જે દીપક રાજાણી સર છે તેમને જે હાલમાં 6 ઓગસ્ટના રોજ જે પોલીસ ભરતી છે તેના વિશે જાહેરાત પણ એક કરી હતી, ટ્વીટ કરી હતી। તે વિશે હું તમને જણાવું તો મિત્રો, રાજ્યમાં ચાલુ વર્ષમાં 12,000થી વધુ પોલીસની થશે ભરતી અને 1,000 SRPમાં અને 6,000 જેલ સહાયકમાં અને બાકીની પોલીસમાં થશે ભરતી। ટૂંક સમયમાં ભરતી બોર્ડની રચના થયા બાદ શરૂ થશે ભરતીની કાર્યવાહી। તો મિત્રો, આ ટ્વીટ પણ એમને આગામી દિવસોમાં કર્યો હતો, જે અવનવી ભરતીઓના ટ્વીટ કરતા હોય છે। તો મિત્રો, જે પણ મિત્રો પોલીસ ભરતીની તૈયારી કરે છે તે મિત્રો પોતાની તૈયારીમાં લાગી જાઓ, એટલે કે જ્યારે પણ ભરતી આવે ત્યારે તમારે તેની તૈયારીમાં વધારે ટાઈમ મળે અને તમારું મેરિટ ઊંચું જાય અને તમારું સિલેક્શન પાક્કું થઈ જાય। તો મિત્રો, જે પણ મિત્રો સરકારી જોબ એટલે કે ગવર્મેન્ટની અંદર જોબ કરવા માંગે છે અને ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલ એટલે કે ગુજરાત પોલીસની અંદર જોબ કરવા માંગે છે તેના માટે મહત્ત્વનો વિડીયો રહેશે। અને જ્યારે પણ નોટિફિકેશન આવે છે ભરતીની ત્યારે આપણી ચેનલ ઉપર તેનો વિડીયો બનાવવામાં આવશે। અને જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુનું બેલ આઇકન ઓન કરી વાળો, એટલે કે જ્યારે પણ હું ભરતીને લગતો વિડીયો અપલોડ કરું ત્યારે તમને તેની નોટિફિકેશન મળતી રહે। તો મિત્રો, આગામી દિવસોમાં જ્યારે પણ નોટિફિકેશન આવશે ત્યારે આપણી ચેનલ ઉપર તેનો વિડીયો બનાવવામાં આવશે જ। તો મિત્રો, હવે જે પણ મિત્રો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરે છે તે મિત્રો પોતાની તૈયારીમાં લાગી જાઓ અને આગામી દિવસોમાં નોટિફિકેશન આવશે તેવી ખૂબ જ સંભાવના છે। તો હવે પછી મળીએ આપણે આગળના વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।